નમસ્તે ગુજરાત. આજે આપણે જોશું 11 નવેમ્બર 2023નું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સ ISA ની શરૂઆત ભારત અને ફ્રાન્સ દ્વારા સંયુક્ત પ્રયાસ તરીકે કલ્પના કરવામાં આવી હતી, જેની કલ્પના 2015માં 21મી કોન્ફરન્સ ઓફ પાર્ટીઝ દરમિયાન થઈ હતી. ત્યારથી તે વ્યાપારિક સભ્યતા પદ આધારને સમાવેશ માટે વિકસિત છે. ચીલી તાજેતરમાં ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સનું 95મું સભ્ય બન્યું. હાલમાં 116 દેશો એવા છે જેમણે ASA સહી કરનાર તરીકે સાઇન અપ કર્યું છે, જેમાં 94એ પૂર્ણ સભ્યતા બનવા માટે જરૂરી બહાર સફળતાપૂર્વક પૂર્ણ કરી છે. ISAનું લક્ષ્ય 2023 સુધી સૌર ઉર્જા ઉકેલવા $1000 બિલિયનનું રોકાણ એકમાત્ર કરવાનું છે. તાજેતરમાં 5 દિવસીય દિવાળી ઉત્સવનું ઉદ્ઘાટન નવી દિલ્હીમાં શરૂ થયું. તાજેતરમાં ઓસ્ટ્રેલિયન દેશની મહિલા ક્રિકેટર મેગ લેનિંગ આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી નિવૃત્તિ લીધી. ગાંધીનગરમાં ગિફ્ટ સિટીમાં હવે ઓસ્ટ્રેલિયન યુનિવર્સિટી કેમ્પસનો પ્રારંભ થશે. ડેકિંગ યુનિવર્સિટી અને યુનિવર્સિટી ઓફ વોલ્ગોગોના કેમ્પસનું ઉદ્ઘાટન કેન્દ્રીય શિક્ષણ અને કૌશલ્ય વિકાસ અને ઉદ્ઘાટન સાહસિકો મંત્રી ધર્મેન્દ્ર પ્રધાનની ઉપસ્થિતિમાં થયું. દર વર્ષે શાંતિ અને વિકાસ માટે વિશ્વ વિજ્ઞાન દિવસ 10 નવેમ્બરે મનાવવામાં આવે છે. આ વર્ષની થીમ વૈજ્ઞાનિકોમાં વિશ્વાસ બનાવો. તાજેતરમાં બહાર પાડવામાં આવેલ QS યુનિવર્સિટી રેન્કિંગ 2024માં પેકિંગ યુનિવર્સિટી ટોચ પર છે. IIT બોમ્બે અને IIT દિલ્હી QS એશિયન યુનિવર્સિટી રેન્કિંગ 2024માં 50માં સમાવેશ થયેનો. 17મો જયપુર રિટેલર્સ ફેસ્ટિવલ 1 ફેબ્રુઆરીથી 5 ફેબ્રુઆરી દરમિયાન યોજાશે. ભૂતાનના રાજા જીમ્સ ખેસર નામગ્યેલ વાંગચુક એ ગુવાહાટીમાં નીલાચલ પહાડીની ટોચ પર આવેલા પ્રખ્યાત કામાખ્યા મંદિરની મુલાકાત સાથે આસામમાં તેમની પ્રથમ 3 દિવસીય પ્રવાસ શરૂઆત થશે.